નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તપોવન સાયન્સ એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક વિશે અભ્યાસ કરીશું. લાસ્ટ ટોપિક એટલે કે પાચન માર્ગની અનિયમિતતા વિશે અભ્યાસ કરીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આપણે ગંદો ખોરાક ખાઈ લઈએ. ગંદો ખોરાક એટલે કે બરાબર સાફ કરેલો ખોરાક ન ખાઈએ, જેના લીધે શું થાય કે ખોરાકમાં રહેલા જે ગંદા બેક્ટેરિયા છે, વાયરસ છે, કે જેને આપણે આરોગ્ય છે જેના લીધે શું થાય કે આપણા પાચન માર્ગમાં ચેપ લાગે છે. ઘણીવાર એ જે ખોરાક છે, આપણે ગંદુ પાણી પણ પી લઈએ, બરાબર, તે પાણી પી લઈએ જેના લીધે શું થશે, અંતઃપરોપજીવી છે, આ સૂક્ષ્મ જીવો આપણા શરીરમાં દાખલ થાય છે અને દાખલ થાય જેના લીધે આપણને આપણા પાચન માર્ગમાં અનિયમિતતા સર્જાય છે. અને જે અનિયમિતતા સર્જાય એના લીધે શું થાય, આપણને ઘણા એવા રોગ થાય છે, જેમ કે ઝાડા છે, અપચો છે, એવા ઘણા રોગ થાય છે. એમાંનો આપણે સૌથી પહેલે રોગ વિશે વાત કરીએ તો કમળો કે જેને પીળીઓ રોગ પણ કહેવામાં આવે છે. તો કમળો કે જેને પીળીઓ રોગ કેમ કહેવામાં આવે છે, તો એનું મેઇન રીઝન એ છે કે આપણા જે યકૃતમાંથી શેનો સ્ત્રાવ થાય છે, યકૃત છે તેમાંથી પિત્તરસમાં શું આવેલું હોય, તો પિત્તરસમાં પિત્તરંજકો આવેલા હોય છે. તો એ પિત્તરંજકમાં ખાસ કરીને બિલીરુબિન કે જે પીળા રંગનું હોય છે, તો એનો ભરાવો આપણા શરીરમાં થાય છે. તો એ બિલીરુબિનનો વધારે પડતો ભરાવો થાય છે, જેના લીધે શું થાય છે, આપણી આંખ છે, આપણી સ્કિન છે, પછી ત્યારબાદ આપણા નખ છે, કે જેના લીધે જે બધા કેવા દેખાય છે, તો આપણને પીળા દેખાય છે. અને આની ખાસ અસર ક્યાં થાય છે, તો આની ખાસ અસર યકૃત પર થતી જોવા મળે છે. તો એવા રોગને શું કહેવામાં આવે છે, કમળો કહેવામાં આવે છે. અને દર્દી પીળાશ પડતો થઈ જાય છે, એની આંખ, ત્વચા, એના નખની નીચે બધા એ કેવું થઈ જશે, પીળાશ પડતું એને દેખાવા લાગે છે, એટલે એ રોગને પીળીઓ પણ કહેવામાં આવે છે. તો આવી રીતે ત્વચા છે, તો આવી રીતે શરીરમાં પિત્તરંજકોનો ભરાવો થાય છે અને ખાસ કરીને શેનો, તો બિલીરુબિનનો ભરાવો થાય છે, જેના લીધે તાવ આવે, થકાન લાગે, સારું ન લાગે, તો એવી બધી એના લક્ષણો છે. ત્યારબાદ આપણે બીજી રોગ વિશે વાત કરીએ તો ઘણીવાર આપણે ખોરાક ખાઈએ તો શું થાય, જો ખોરાક સારો ન હોય કે બરાબર ન હોય તો આપણને શું થાય છે, ઉલટી થઈ જાય છે. તો ઉલટી થઈ જાય એટલે શું થશે કે આપણા જે જઠર છે, તો જઠરમાંનો ખોરાક આપણા મુખ દ્વારા બહાર નીકળી જાય છે. તો આ કેમ થાય છે, તો આનું ઉલટી થવાનું રીઝન શું છે, તો આ જે ઉલટી થવાનું રીઝન જે છે તે પરાવર્તી ક્રિયાના નિયંત્રણ હેઠળ થાય છે. તો એની માટેના કેન્દ્ર તો કશે આવેલા છે ને આપણા ઉલટી માટેના, તો આપણા જે લંબ મજ્જા છે, તો આપણા લંબ મજ્જામાં શેનું, ઉલટીનું કેન્દ્ર આવેલું હોય છે, કે જેના પરિણામ સ્વરૂપ આ પરાવર્તી ક્રિયા થાય છે. અને પરાવર્તી ક્રિયાના સ્વરૂપમાં શું થશે કે આપણા જે જઠર છે, તો જઠરમાંથી ખોરાક મુખ દ્વારા આપણો બહાર નીકળી જાય છે. તો ઘણીવાર શું થાય, પહેલાં ઉબકા આવે પછી વોમિટિંગ થાય છે. હવે અપચો, ત્રીજો રોગ છે અપચો. હવે તમને નામ પરથી જ ખબર પડી ગઈ હશે કે અપચો કોને કહેવાય. કે અપચો એટલે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ તો એ ખોરાકનું પાચન પ્રોપર ન થાય. તો એ આપણે જે ખોરાક ખાઈએ અને એ ખોરાકનું પાચન ન થાય તેના લીધે શું થાય, આપણને એવું જ લાગે કે આપણા પેટમાં ખોરાક પડેલો છે, આપણને એમ લાગે કે એમ ખાવાની ઈચ્છા થતી નથી. કારણ કે આપણને એવું લાગે કે આપણા પાચન માર્ગમાં ખોરાકનો ભરાવો થયેલો જ છે, એવું ફીલ થયા રાખે છે. તો આ અપચો થવાનું કારણ શું છે? અપચો થવાનું કારણ એ છે કે ઘણીવાર ઉત્સેચકો છે, તે ઉત્સેચકોનો સ્ત્રાવ કેવો થઈ જાય છે, ઓછો થઈ જાય. તો પર્યાપ્ત માત્રામાં જો ઉત્સેચકોનો સ્ત્રાવ ન થાય કે તેના લીધે પણ આ અપચો થાય છે. અને એ અપચનના લીધે જો ખોરાક પડી રહી ને તેના લીધે શું થાય, આપણને ખરાબ આડઅસર પર થાય છે, બેચેની અનુભવીએ છીએ. અને ઘણીવાર તો આ અપચો થવાનું રીઝન પણ એવું છે કે આપણને મનગમતી વસ્તુ કેવી હોય છે, આપણને મનગમતી વસ્તુ જો વધારે પડતી ખાઈ લઈએ તો એના લીધે પણ અપચો થવાની શક્યતા રહે છે. ઘણીવાર વધુ પડતો તીખો ખોરાક ખાઈએ તો એ વધુ પડતો તીખો ખોરાક ખાવાથી પણ આ અપચો થાય છે. તો આવી રીતે પાચન માર્ગ છે, તો પાચન માર્ગમાં ઘણી અનિયમિતતાઓ જોવા મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઝાડા. તો ઝાડામાં શું થાય કે જે આંતરડા છે ને, તે આંતરડામાં શું જોવા મળે, અસામાન્ય આંતરડાનું જે હલનચલન છે તે હલનચલનમાં શું થશે, અસામાન્ય
તીવ્રતા જોવા મળે છે. તો એના લીધે શું થશે કે એ જે ખોરાક છે તે જે મળ છે તો મળમાં પાણીની માત્રા વધી જાય છે, એટલે કે મળ છે તો મળમાંથી પાણીનું અભિશોષણ થશે નહીં અને ખોરાકનું પણ પાચન પ્રોપર થશે નહીં. તો એને શું કહેવામાં આવે? ઝાડા કહેવામાં આવે છે. કે આવી રીતે આંતરડા છે તો આંતરડાના જે હલનચલન છે તો એ હલનચલનની અસામાન્ય તીવ્રતાને લીધે ઝાડા થાય છે અને આ ઝાડા જેમાં શું થાય કે જે છૂટો પડતો જે મળ છે તો એ મળમાં પાણીની માત્રા વધી જાય છે અને એ જે પાણીની માત્રા વધે જેને કહેવામાં આવે છે ઝાડા કહેવામાં આવે છે. અને જેના પરિણામ સ્વરૂપ શું થાય કે એ જે ખોરાક આપણે ખાઈએ છીએ તો એ ખોરાકના અભિશોષણની પ્રક્રિયા શું થઈ જશે? તો આ ઝાડાના લીધે ઘટી જાય છે. ત્યારબાદ કબજિયાતમાં શું થશે? તો કબજિયાતમાં મળનો ત્યાગ થશે નહીં, એટલે કે પાચન તો થશે પણ ઘણીવાર શું થાય કે મળનો ત્યાગ ન થાય. મળનો ત્યાગ નહીં થાય એટલે શું થાય કે મળાશયમાં ભરાવો થાય. ઘણીવાર તો એટલું થઈ જાય કે મળાશયમાં ભરાવો થાય તો ધીરે ધીરે એ મોટા આંતરડાના કોલોન ભાગ સુધી પણ એનો ભરાવો થાય છે અને જો કબજિયાત વધુ પડતો રહે ને તો તેના લીધે શું થશે કે આપણા જે પાચન માર્ગ એટલે કે આપણો જે કોલોન છે તો એ કોલોનમાં શું થઈ જશે? અલ્સર થઈ જાય છે. શું થઈ જાય? આ ચાંદા પડે તો એ જે ચાંદા પડે એને શું કહેવામાં આવે? અલ્સર કહેવામાં આવે છે. તો ઘણીવાર કબજિયાતમાં જો બેદરકારી રાખીએ તો એના પરિણામ સ્વરૂપ આપણા જે પાચન માર્ગ છે તો એમાં ચાંદા પડવાની પણ શક્યતા રહે છે. તો આવી રીતે કમળો છે જેને પીળીઓ કહેવામાં આવે, ઉલટી, અપચો, ઝાડા અને કબજિયાત જેવા રોગ થાય છે. ચાલો ત્યારે હવે આગળ જોઈએ કે ઘણીવાર શું થાય? કુપોષણના શિકારના લીધે પણ રોગ થાય છે. કુપોષણના શિકારના લીધે રોગ થાય એટલે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ તો એ ખોરાકમાં ઘણીવાર પૂરતી માત્રામાં જો પોષક તત્વો ન મળે તો એના લીધે પણ રોગ થાય છે. તો એમાંના આપણે એક રોગ વિશે ભણીએ જેને આપણે કહીએ PEM એટલે કે પ્રોટીન ઉર્જાનું કુપોષણ. પ્રોટીન ઉર્જાનું કુપોષણ એટલે કે જે ખોરાક ખાઈએ છીએ તો એ ખોરાકમાંથી જો પૂરતી માત્રામાં પ્રોટીન ન મળે અથવા તો મળે જ નહીં અને ઉર્જા પણ ન મળે તો એના લીધે પણ આ ક્વોશિયોકોર અને મરાસ્મ જેવા રોગ નાના બાળકમાં જોવા મળે છે. તો આ જે PEM કે જેનું ફૂલ ફોર્મ થાય પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશન એટલે કે ખોરાકમાં પ્રોટીન અને એનર્જી પૂરતી માત્રામાં ન મળવાને લીધે શિશુમાં આ ક્વોશિયોકોર અને મરાસ્મ જેવા રોગ થાય છે. તો હવે આ ક્વોશિયોકોર અને મરાસ્મ જેવા રોગ ક્યાં જોવા મળે છે? કે આ જે દક્ષિણ પૂર્વ એશિયા છે તો આ દક્ષિણ પૂર્વ એશિયા છે, ત્યારબાદ પશ્ચિમ અને મધ્ય આફ્રિકા જેવા જે વિકાસ પામતા દેશો છે તો જેમાં પૂરતી માત્રામાં પોષક તત્વયુક્ત ખોરાક ન મળવાના લીધે શું થાય છે? તો ત્યાંના બાળકો કુપોષણના શિકાર થાય છે. તો હવે આપણે જોઈએ ક્વોશિયોકોર રોગ વિશે. તો ક્વોશિયોકોર રોગ શેના લીધે થાય છે? તો ક્વોશિયોકોર રોગ જે છે તે ફક્ત ને ફક્ત પ્રોટીનની ઉણપના લીધે થાય છે. અને પ્રોટીનની ઉણપના લીધે એટલે શું કહેવાય કે ઘણીવાર શું થાય? 1 વર્ષથી વધુ ઉંમરના બાળકમાં જોવા મળે છે અને એમાં શું થાય છે કે માતાના દૂધના બદલે ઊંચી કેલરી અને ઓછા પ્રોટીનવાળા ખોરાક આપવાના લીધે થાય છે. જો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, માતાના દૂધ જેટલું પોષક તત્વવાળું હોય ને શિશુ માટે એવું દૂધ પોષક તત્વવાળું અન્ય પછી ગાયનું પણ નથી હોતું, ભેંસનું પણ નથી હોતું કે નથી બકરીનું દૂધ. તો માતાના દૂધના સમકક્ષ દૂધ કોઈ હોતું નથી. તો એના લીધે શું થાય કે જો ઘણીવાર ઊંચી કેલરીવાળો ખોરાક આપી દઈએ, ઊંચી કેલરી એટલે કે જેમાં ઉર્જાની માત્રા વધારે હોય છે, એટલે ઉર્જાની માત્રા વધારે એટલે કે એની ઉર્જાની ઉણપ સર્જાશે નહીં, પણ એ ખોરાકમાં શું હશે? તો પ્રોટીનનું પ્રમાણ ઓછું હોય. તો ઘણીવાર આવી રીતે 1 વર્ષની ઉંમરના જે બાળકો છે તો એને ઊંચી કેલરીવાળું ખોરાક આપીએ પણ એમાં પ્રોટીનની માત્રા કેવી હોય છે? ઓછી હોય. તો તેના લીધે પણ આ ક્વોશિયોકોર રોગ થાય છે. અને આ જે ક્વોશિયોકોર રોગ છે કે જેમાં શું થાય છે? સ્નાયુઓની નિષ્ફળતા એટલે કે સ્નાયુઓની એટ્રોપી સર્જાય છે, સ્નાયુઓ નબળા પડી જાય છે, ઉપાંગો કેવા થઈ જાય એટલે કે હાથ ને પગ જે છે ને તે એકદમ પાતળા થઈ જાય એટલે કે હાડકાં જ દેખાય છે, એવું પણ થઈ જાય છે ઘણીવાર. ત્યારબાદ ઘણીવાર ચરબી છે તો ચરબીનું ત્વચાની નીચે જમા થાય છે. તો ચરબી જે છે તે ત્વચાની નીચે જમા થાય છે જેના લીધે આપણું શરીરના ભાગોમાં
સોજા પણ દેખાય છે. શું દેખાશે? તો શરીરના ભાગમાં સોજા દેખાય છે. તો આ ક્વોશિયોકોર છે ને આ ક્વોશિયોકોરના લક્ષણો છે. હવે આપણે વાત કરીએ મરાશ્મ રોગ. તો મરાશ્મ રોગ ક્યારે થાય? કે જ્યારે ખોરાકમાં પ્રોટીન અને ઉર્જા બંનેની જ ઉણપ હશે તો એના લીધે આ રોગ થાય છે. અને ખાસ કરીને 1 વર્ષથી નાના બાળકોમાં આ રોગ જોવા મળે છે. ઘણીવાર શું થાય કે ઓલમોસ્ટ 1 યર સુધી માતાનું ધાવણ આપવાનું હોય, પણ ઘણીવાર કોઈક કારણોસર શું થાય, બહારનું દૂધ જલ્દીથી સ્ટાર્ટ કરી દે. તો બહારનું દૂધ જલ્દીથી સ્ટાર્ટ કરી દેજે, અથવા તો એવો ખોરાક જલ્દી સ્ટાર્ટ કરી દે કે જેમાં પોષક તત્વો એટલે કે પ્રોટીન અને ઉર્જાની માત્રા કેવી હોય? ઓછી હોય. તો જેવો ખોરાક સ્ટાર્ટ કરીએ બહારનો કે જેમાં આ બંનેની માત્રા ઓછી હોય, તેના લીધે પણ આ મરાશ્મ રોગ થાય છે. તો એમાં શું થશે મરાશ્મ રોગમાં? તો મરાશ્મ રોગમાં કે જેમાં વૃદ્ધિ કેવી થઈ જાય? નબળી થઈ જાય. ઘણીવાર તો વૃદ્ધિ શું થાય? કુંઠિત પણ થઈ જાય છે. ઉપાંગો પાતળા થઈ જાય છે. ત્વચા કેવી? સૂકી બી થઈ જાય. ત્યારબાદ ત્વચા પાતળી થાય છે અને કલચરીયુક્ત દેખાય છે અને પેશીય પ્રોટીનની ફેરબદલી જોવા મળે છે. તો આવી રીતે ખોરાકમાં પ્રોટીન અને ઉર્જાની ઉણપના લીધે નાના બાળકો છે કે જેમાં ક્વોશિયોકોર અને મરાશ્મ રોગ જોવા મળે છે. તો બંને વચ્ચે તફાવત શું છે? ઓલમોસ્ટ લક્ષણમાં સિમિલારિટી જોવા મળે, પણ તફાવત ક્વોશિયોકોર ફક્ત પ્રોટીનની ઉણપના લીધે થાય છે અને આ પ્રોટીન અને ઉર્જા બંનેની ઉણપના લીધે થાય છે. ક્વોશિયોકોર 1 વર્ષથી વધુ ઉંમરના જે બાળકો છે તેમાં થાય છે, જ્યારે મરાશ્મ 1 વર્ષથી નાના બાળકોમાં થાય છે. આમાં કેવું, ખોરાકમાં પ્રોટીનવાળું ઓછું હોય ત્યારે આ થશે. આમાં ખોરાકમાં બંનેની માત્રા એટલે કે પ્રોટીન અને ઉર્જા બંનેની માત્રા ઓછી હોય ત્યારે આ થાય છે. જો યાદ રાખજો, સોજાવાળું ફક્ત છે ને ક્વોશિયોકોરમાં છે, મરાશ્મમાં સોજાવાળા લક્ષણ નથી. તો અહીંયા તમારો જે પાચનતંત્ર છે તો પાચનતંત્રની અનિયમિતતાનો ટૉપિક પૂરો થાય છે અને આપણો આ જે ચેપ્ટર 16 છે તે પણ કમ્પ્લીટ થાય છે. થેન્ક યુ.